જીગલીના રસોડામાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું એકદમ ટ્રેડિશનલ વાનગી સુખડી, જે એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી બની છે। તો ચાલો આપણે તેને બનાવવાની શરૂઆત કરીએ। આ આપણે 4 વાટકી ઘઉંનો લોટ લીધો છે, જે વજનમાં 400 ગ્રામ જેટલો છે। અને આ 2 વાટકી ઘી લીધું છે, જે વજનમાં 200 ગ્રામ જેટલું છે। આ 2 વાટકી ગોળ લીધો છે, જે વજનમાં 200 ગ્રામ જેટલો છે। હવે આપણે કડાઈમાં સૌપ્રથમ ઘી લઈ લઈશું। પછી આપણે તેમાં લોટ ઉમેરીશું। પછી તેને બરોબર મિક્સ કરી લેવાનું છે। આપણે આ લોટને એકદમ ધીમા તાપે શેકવાનો છે। આપણે લોટને સતત હલાવતા રહેવાનું છે અને શેકે જવાનું છે। આપણા લોટને શેકાતા લગભગ 5 મિનિટ જેટલો સમય થયો છે। આપણા લોટમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે। આપણો લોટ વજનમાં એકદમ હલકો થઈ ગયો છે, જેથી આપણો લોટ શેકાઈ ગયો છે। હવે આપણે તેને નીચે ઉતારીને ગોળ ઉમેરીશું। આપણો ગોળ એકદમ નાનો ભાગીને જ ઉમેરવાનો છે, જેથી તે લોટમાં આસાનીથી ઓગળી જાય। હવે આપણે આ લોટ અને ગોળને બરોબર મિક્સ કરી લઈશું। હવે આપણો ગોળ એકદમ મિક્સ થઈ ગયો છે। હવે આપણે સુખડીનું મિશ્રણ તૈયાર છે। હવે આપણે તેને એક થાળીમાં કાઢી લઈશું। આપણે થાળીમાં પહેલેથી ઘી લગાવીને રાખવાનું છે, જેથી આપણી સુખડી થાળીમાં ચોંટી ના જાય। હવે આપણે વાટકીની મદદથી તેને સરખું દબાવી દઈશું। આપણે વાટકીને ઘી લગાવી લેવાનું છે, જેથી આપણી વાટકીને સુખડી ચોંટે નહીં અને આપણે આસાનીથી સુખડીને સેટ કરી શકીએ। તો આપણી સુખડી હવે તૈયાર થઈ ગઈ છે। હવે આપણે તેના ટુકડા પાડી લઈશું। તો આપણે મહુડી જેવી પોચી અને સ્વાદિષ્ટ સુખડી તૈયાર છે। તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો, અને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને કમેન્ટ કરજો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો। અમારો આ વિડીયો નિહાળવા બદલ તમારો આભાર।